નમસ્કાર. સંબંધ ભવો ભવના, બાંધવા બંધાવવા, ગૂંથવા ગૂંથવવા, ખીલવા ખીલવવા, એકરૂપતાના રસથી તરબોળ થવા થવડાવવા, આવા સ્પંદનોથી આવી સંવેદનાઓથી ભરપૂર ક્ષણોને ઊભી કરવા અને માણવા પધારેલા સૌને શ્રેયા રાજેશભાઈ જોશીના શત શત પ્રણામ. આજના આ અનોખા અને અનેરા આનંદના અવસરે જ્યારે મારા માતા પિતાની વહાલ સોય દીકરી તથા મારી ખૂબ જ લાડકવાઈ બહેન શિવાની પ્રભુતાના પગલા માંડી રહી છે, તેવા ખૂબ જ શુભ પ્રસંગે હું મારી બહેન પ્રત્યેની મારી અંતરની લાગણીને દીકરી વિશે બે શબ્દો કહીને વાચા આપી રહી છું. शर्त लगी थी दुनिया की खुशी को कोई एक शब्द में लिखने की, शर्त लगी थी दुनिया की खुशी को कोई एक शब्द में लिखने की, लोग किताबें ढूंढते रह गए, हमने बेटी लिख दिया. દીકરી એટલે પ્રેમનો પર્યાય, દીકરી એટલે વહાલનો દરિયો, અંતરનો ઉજાસ, બારમાસી વાદળી અને સ્નેહનું નિરંતર વહેતું ઝરણું. દીકરી એટલે આંગણાની તુલસીનો ક્યારો, બે કુટુંબોને અજવાળું આપતી ઘર દીવડી. દીકરી એટલે માનવીય સંવેદનાનું કુમળું નાજુક અને નમળું ફૂલ. દીકરી એટલે ઈશ્વર આપણને કરેલું કન્યાદાન. અરે દીકરી એટલે તો ખિસ્સામાં રાખેલું ચોમાસું. દીકરી એટલે માત્ર ઘરમાં જ નહીં પરંતુ હોઠ, હૈયા અને શ્વાસમાં સતત વસેલી વસંત. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં પરંતુ આશીર્વાદમાં મળેલા ઈશ્વર. વહાલનો દરિયો છે દીકરી, દિલતણો ટુકડો છે દીકરી, કાળજાની કોર છે દીકરી, જિંદગીની જ્યોત છે દીકરી, ધરતીની મહેક છે દીકરી, મોંઘી મૂલી ભેટ છે દીકરી, લાગણીનું ગીત છે દીકરી, દેવની દીધેલ ભેટ છે દીકરી, આંખની કીકી છે દીકરી, સ્નેહ સરવાણી છે દીકરી, માની મમતા રૂપ છે દીકરી, પિતાની દોસ્ત છે દીકરી, શક્તિનો અવતાર છે દીકરી, લક્ષ્મીનો લલકાર છે દીકરી, પ્રેમનો ભંડાર છે દીકરી, પુષ્પોની સુવાસ છે દીકરી, સૃષ્ટિનો શણગાર છે દીકરી, ધરતીનો ધબકાર છે દીકરી, ઝાલરનો ઝણકાર છે દીકરી, અગ્નિનો અલંકાર છે દીકરી. મિત્રો, આ સાંભળીને તમે જાગજો, ઈશ્વર પાસેથી દીકરો જ નહીં દીકરી પણ માંગજો. દીકરી એટલે માતા પિતાના વહાલનો દરિયો, દીકરી એટલે માતાની ફોટોકોપી કે પિતાનો સ્વભાવ, દીકરી એટલે માતાની સલાહોનો સંગમ સ્થાન કે પછી પિતાની વાતોનો સમન્વય, દીકરી એટલે પિતાનું ગૌરવ કે માતાનું મમત્વ, દીકરી એટલે માતાની આંખોની અંજલિ કે પછી પિતાની આંખોનું તેજ. અરે દીકરી એટલે માતા અને પિતાની લાગણીઓનો સરવાળો કે પછી સમસ્યાઓની બાદબાકી. એક ઘરમાં જ જન્મતો છોડ કે પછી આખા બગીચાની રોનક. દીકરી એટલે એ શ્વાસ જે જીવવાની યાદ અપાવે છે. દીકરી સ્નેહ સંબંધનો મોભારો છે, મોગરાની મહેક, ગુલાબની ભવ્યતા અને પારિજાતની દિવ્યતા જ્યારે કોઈ એક ઝાકળ બિંદુમાં એકઠી થાય ત્યારે એને દીકરી નામ અપાય છે. કેટલા વિશેષણોથી આપણે દીકરીને નવાજીએ છીએ અને દીકરી વિશે તો જેટલું કહેવાય એટલું ઓછું જ પડે. જેમ દરિયો કોઈ ભેદભાવ નથી રાખતો, કોઈ અપેક્ષા નથી રાખતો, જેમ દરિયો પોતાની મર્યાદા નથી મૂકતો, તેવી જ રીતે દીકરીના વહાલના દરિયાની પણ કોઈ મર્યાદા નથી હોતી. દીકરીના વહાલનો દરિયો વિશ્વના કોઈ પણ દરિયા કરતા સૌથી વધુ ચડિયાતો છે, કારણ કે આવા જળભર્યા દરિયાઓમાં ભરતી અને ઓટ બંને સમયાંતરે આવ્યા કરે છે, જ્યારે દીકરીના વહાલના દરિયામાં માત્ર ભરતી જ આવે છે, ઓટ કદીએ નથી આવતી. ઈશ્વરે દીકરી ઘડીને માત્ર માતા પિતા ઉપર જ નહીં પરંતુ સમગ્ર સૃષ્ટિ ઉપર ખૂબ જ મોટો ઉપકાર કર્યો છે. દીકરી જગતના કોઈ પણ ખૂણે જશે પરંતુ દીકરી સાથેની માતા પિતાની વહાલની કડીઓ ક્યારેય ઢીલી પડતી નથી. દીકરી પોતાના માતા પિતાના હૃદયથી ક્યારેય દૂર જતી નથી. દીકરીના હૃદયમાં તો પોતાના માતા પિતા પ્રત્યેનો પ્રેમ પ્રારંભથી લઈને અંત સુધી એક સરખો જ વહે છે. દીકરી જ સચ્ચાઈ છે. દીકરો ક્યારેક ભ્રમ સાબિત થઈ શકે છે. કદાચ એટલા માટે જ આપણા તત્વચિંતકોએ
દીકરીને પિતાનું હૈયું કહી છે, કલેજાનો ટુકડો કર્યો છે. અને એટલા માટે જ દીકરી જ્યારે સાસરે જાય છે ત્યારે તેના માતા પિતા અને ભાઈ બહેનની આંખોમાંથી અશ્રુઓનું ઝરણું વહેવા લાગે છે. દીકરો વારસ છે તો દીકરી પારસ છે, દીકરો વંશ છે તો દીકરી અંશ છે, દીકરો આન છે તો દીકરી શાન છે, દીકરો માન છે તો દીકરી સ્વમાન છે, દીકરો તન છે તો દીકરી મન છે, દીકરો સંસ્કાર છે તો દીકરી સંસ્કૃતિ છે, દીકરો ફૂલ છે તો દીકરી ફોરમ છે, દીકરો દવા છે તો દીકરી દુઆ છે, દીકરો ગીત છે તો દીકરી સંગીત છે, દીકરો શબ્દ છે તો દીકરી અર્થ છે, દીકરો એક પરિવારનો તારો છે તો દીકરી બે પરિવારનો સિતારો છે, દીકરો અહમ એશના નામ કરેગા રોશન છે તો દીકરી સ્વાર્પણની ભક્તિમય નમ્રતાની ઓગળી જવાની તૈયારી છે. હકીકતમાં સાસરિયામાં આવતી દીકરી પોતાના પિતાના ઘરેથી શું લાવી છે એના કરતા શું મૂકીને આવી છે તે વધુ મહત્વનું છે. તે પોતાના માતા પિતા, ભાઈ બહેન, ઘર બાર, કુટુંબ, શહેર બધું જ મૂકીને આવી છે. અને જ્યારે સમાજ આ વસ્તુનો વિચાર કરશે ત્યારે જ આ સંસારમાંથી સુવાસ આવશે. અંતમાં તો બસ એટલું જ કહીશ, સવારની તાજબ જો દીકરો તો દીકરી સાંજની કુમાશ, સવારની તાજબ જો દીકરો તો દીકરી સાંજની કુમાશ, દિવસ રાતના બંને છેડા, બંનેનો સરખો સમાસ. સર્વદેવં સર્વદેવં ચ આત્મનશ્ચ ઇતિ સર્વાનુબંધન. થેન્ક યુ.